હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું કેરીની ચટપટી ચટણી, જે ખાવામાં એકદમ સ્પાઇસી અને ટેંગી લાગે છે. એ બનાવવા માટે આપણે સૌથી પ્રથમ કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે એ જોઈ લઈએ. અહીંયા મેં 1 નંગ કાચી કેરી લીધી છે અને આ રીતે છાલ ઉતારી અને રફલી મોટા મોટા પીસીસમાં કટ કરી લીધી છે. ત્યારબાદ અહીંયા મેં 1 નંગ કાંદો છે એને મોટા પીસમાં કટ કરી લીધો છે. અહીંયા મેં થોડા ગ્રીન ધાણા લીધેલા છે. ત્યારબાદ અહીંયા મેં જે સ્પાઇસી મરચી આવે છે એ 3 નંગ મરચી લીધેલી છે. 1 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે અને 6 થી 7 નંગ લસણની કળી લીધેલી છે. ત્યારબાદ મસાલામાં જોઈએ તો અહીંયા 2 થી 3 ટેબલ સ્પૂન જેટલી સુગર એ આપણે ટેસ્ટ પ્રમાણે નાખીશું. ત્યારબાદ મીઠું, આખું જીરું અને હિંગ. તો ચલો મિત્રો, આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે ચટણી બનાવવા માટે સૌપ્રથમ આપણે જે કેરી છે એ છાલ ઉતારીને સમારેલી છે એ આ રીતે મિક્સરનું જે નાનું જાર છે એમાં લઈશું. 1 બાય 1 બધી જ વસ્તુ આપણે એમાં એડ કરી દઈશું. ત્યારબાદ જે મરચાં, આદુ અને લસણ અને ડુંગળી બધું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં મસાલા એડ કરી લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું, તો અત્યારે હું અહીંયા 1/2 ટેબલ સ્પૂન મીઠું એડ કરું છું. ત્યારબાદ 1/2 ટેબલ સ્પૂન આખું જીરું એડ કરું છું. 1/4 ભાગ હિંગ એડ કરું છું અને 2 ટેબલ સ્પૂન ખાંડ એડ કરું છું. આપણે આ બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. ધાણા આપણે પછી એડ કરીશું. તો મિત્રો, આપણે આ રીતે છે ડુંગળીને બધું ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે એમાં જે ધાણા છે એ સમારીને એડ કરી દઈશું અને ફરીથી એકવાર એને ગ્રાઇન્ડ કરી દઈશું. તો મિત્રો, આપણી કાચી કેરીની ગ્રીન ચટણી છે એ બનીને તૈયાર છે. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી કાચી કેરીની એકદમ ચટપટી અને ટેંગી ચટણી. આ આપણે ભાખરી કે પરોઠા સાથે ખાઈ શકીએ છીએ અને ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.